નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટડી ઇન ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે જોવાના છીએ, તમને થંબનેલ ઉપરથી ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનનો એક પ્રયોગ જોવાનો છે, જે તમે પ્રયોગપોથીની અંદર સારા અક્ષરે પૂરતા જજો। આ પ્રયોગનો હેતુ છે કે પ્રવાહી ભરેલા પાત્રના તળિયા પર પ્રવાહી દબાણ લગાડે ત્યારે આ દબાણનું મૂલ્ય એ પ્રવાહીમાં પદાર્થની ઊંચાઈ પર આધાર રાખે છે। એના સાધનો જોઈએ આ પ્રયોગની અંદર, તો સાધનો છે પારદર્શક કાચની નળી અથવા પ્લાસ્ટિકનો પાઇપ અથવા તો જાડા પ્લાસ્ટિકનો પાઇપ છે પારદર્શક હોવો જોઈએ, અને જાડા રબરનો ફુગ્ગો, જે આ પ્રયોગમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો જાડા રબરનો ફુગ્ગો પણ તમે લેશો। પદાર્થની અંદર પાણી આપણે લેવાનું છે। ચલો વિદ્યાર્થી મિત્રો, આકૃતિ જોઈએ। તો આકૃતિમાં અહીંયા નીચે છે એ જાડા રબરનો ફુગ્ગો છે, ત્યારબાદ પાણી છે અને કાચની નળી, આ નામ નિર્દેશ કરેલું છે, તો તમે પણ ચોખ્ખાઈ સાથે આકૃતિ દોરજો અને સારા અક્ષરે નામ નિર્દેશ આપજો। ઓકે, પદ્ધતિ, આ પ્રયોગની પદ્ધતિ જોઈએ તો પદ્ધતિમાં પ્રયોગ કઈ રીતે કરવો એ સ્ટેપ બાય સ્ટેપ આપણે પદ્ધતિમાં લખશું। તો સૌપ્રથમ એક પારદર્શક કાચની નળી અથવા પ્લાસ્ટિકનો પાઇપ તમારે લેવાનો છે। ત્યારબાદ શું કરવાનું છે, તો ત્યારબાદ આપણે તેના નીચેના છેડે રબરની શીટ અથવા તો ફુગ્ગો છે ચુસ્ત રીતે બાંધી દેવાનો છે। જે પાણી છે એમાંથી પસાર ન થઈ જાય સાઈડમાંથી, એનું ધ્યાન રાખવાનું છે। આ રીતે તમારે ફુગ્ગાને બાંધી દેવાનો છે। ત્યારબાદ હવે આ નળીમાં થોડું પાણી ભરો અને રબરનો ફુગ્ગો બહારની બાજુએ ઉપસે કે નહીં એને જોવાનું છે। પછી તમારા મિત્રને થોડું વધારે પાણી રેડવાનું કહેવાનું છે અને રબરના ફુગ્ગા અને પાઇપમાં પાણીના સ્તંભની ઊંચાઈનું અવલોકન કરવાનું છે। અવલોકન કરતાં શું માલુમ પડે છે જોઈએ, તો અહીંયા અવલોકન કરતાં માલુમ પડે છે કે એક છેડે રબરની શીટ બાંધીને બંધ કરેલ પારદર્શક કાચની નળીમાં પાણી રેડવામાં આવે તો આકૃતિમાં દર્શાવ્યા મુજબનું પડ છે બહારની બાજુએ ઉપસી આવે છે। ઓકે વિદ્યાર્થી મિત્રો, આ આપણનું અવલોકન થશે। નિર્ણય જોઈએ તો પાત્રમાં ભરેલ પ્રવાહી વડે તેના તળિયે દબાણ લાગે છે અને આ દબાણનું મૂલ્ય એ પ્રવાહીના સ્તંભની ઊંચાઈના સમપ્રમાણમાં હોય છે। સમપ્રમાણ એટલે જેમ જેમ પ્રવાહીની ઊંચાઈ વધશે એમ એમ એ દબાણ છે એ વધશે। ઓકે વિદ્યાર્થી મિત્રો, ગણિતની અંદર તમારે સમપ્રમાણનું વ્યસ્ત પ્રમાણ આવશે ત્યારે તમે સારી રીતે સમજી શકશો કે સમપ્રમાણ એટલે શું। તો અહીંયા પ્રયોગ આપણો પૂરો થાય છે। હવે આપણે આ પ્રયોગને લગતી જે જ્ઞાન ચકાસણી છે, તમને પ્રયોગની નીચે જે આપેલું છે એ આપણે જોઈએ, જેથી કરીને તમે સારી રીતે એને પૂરી શકો। એમાં પહેલો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાં સાચો વિકલ્પ પસંદ કરો। તો પહેલું છે, નીચેનામાંથી કયું સંપર્ક બળનું ઉદાહરણ છે, તો એનો જવાબ શું થશે વિદ્યાર્થી મિત્રો, તો એનો જવાબ છે એ ચુંબકીય બળ, સ્થિત વિદ્યુત બળ, ગુરુત્વાકર્ષણ બળ કે ઘર્ષણ બળ, આમાંથી એક થશે, બરાબર ને? સર શું મજાક કરો છો? તો નીચેનામાંથી કયું સંપર્ક બળનું ઉદાહરણ છે, તો એ તમારો જવાબ થશે ઘર્ષણ બળ। ઘર્ષણ બળ છે એ સંપર્ક બળનું ઉદાહરણ છે। અહીંયા બીજા સવાલમાં ભૂલ છે, એની જગ્યાએ સવાલ આવશે કે વસ્તુ પર લાગતું પરિણામી બળ 0 છે, તો તેના પર લાગતા બે બળો એ કયા હશે એ આપણે જોવાનું છે। તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો એમાં ઓપ્શન છે, નીચે તમને 4 આપેલા છે, એ 4 ઓપ્શનમાંથી આપણો જવાબ થશે કે પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા હોય તે। ઓકે, ત્યારબાદ આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે જે પ્રકારના બળમાં માત્ર આકર્ષણ જોવા મળે છે તે શું થશે, તો આકર્ષણ ખાલી જોવા મળે એને ગુરુત્વાકર્ષણ બળ કહે છે। નેક્સ્ટ જોઈએ, ખાલી જગ્યા પૂર્ણ કરો। ખાલી જગ્યામાં દબાણ શોધવાનું સૂત્ર, તો દબાણ શોધવાનું સૂત્ર છે દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ। આ તમારે ધ્યાન રાખવાનું છે। એકમ ક્ષેત્રફળવાળી સપાટી પર લાગતા બળને શું કહેવાય, તો એકમ ક્ષેત્રફળવાળી સપાટી પર લાગતા બળને દબાણ કહે છે અને દબાણનો એસઆઈ એકમ છે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર થશે। ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે રાખીએ છીએ। થેન્ક યુ, ધન્યવાદ। આગળના લેક્ચરની અંદર નવા પ્રયોગ સાથે આપણે ફરી મળીશું।